નમસ્કાર, વેલકમ ટુ ખાના ખજાના. આજે આપણે બનાવીશું દૂધીનો હલવો. બહાર જેવો મળે છે તેવો જ બનાવશું અને તે પણ માવાનો ઉપયોગ કર્યા વગર. સરસ રીતે દૂધીનો હલવો કેમ બનાવાય તે સ્ટેપ બાય સ્ટેપ હું તમને નાની નાની ટ્રિક્સ કહેતી જઈશ અને તે પ્રમાણે બનાવશો તો પરફેક્ટ દૂધીનો હલવો બહાર જેવો જ મળશે. તો ચાલો આપણે બનાવવાની તૈયારી શરૂ કરીએ. અહીં મેં 500 ગ્રામ દૂધી લઈ લીધી છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય તેટલી દૂધી તમારે લઈ લેવાની. દૂધીને આપણે છોલી લીધી છે. હવે આપણે દૂધીના કટકા નાના કરી લઈશું. દૂધી કાળી પડી ન જાય તે માટે પાણીમાં રાખી દેવાની. હવે આ રીતે આપણે દૂધીનો વચ્ચેનો જે વ્હાઈટ પાર્ટ છે બીજવાળો તે નથી લેવાનો. આપણે તેને ઊભો જ ક્રશ કરીશું. આ રીતે આપણે તેને છોલી દઈશું. દૂધીને આપણે છીણી લીધી છે. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું શુદ્ધ ઘી લઈ લઈશું અને તેના અંદર આપણે જે આ છીણેલી દૂધી છે તે એડ કરી દઈશું. હવે આપણે દૂધીને 1 ટેબલ સ્પૂન ઘી આપણે એડ કર્યું છે તેમાં આપણે સારી રીતે તેને રોસ્ટ કરી લઈશું, જેથી હલવો જ્યારે આપણે તેમાં દૂધ નાખીએ અને તેને પકાવીએ તો પણ દૂધીની બાઇટ્સ આવે અને એકદમ સરસ એમ દૂધીનો જ પરફેક્ટ હલવો હોય તેવું લાગે. એટલા માટે આપણે દૂધીનો જે મેઇન દૂધી જળવાઈ રહે, દૂધીનો સ્વાદ અને દૂધીનું સ્ટ્રક્ચર, તેટલા માટે આપણે આ પ્રોસેસ કરીએ અને માવો ન નાખીએ છતાંય માવા જેવો ટેસ્ટ આવે એટલા માટે આપણે 1 ટેબલ સ્પૂન ઘી તેમાં એડ કર્યું છે. તમારે ન કરવું હોય એમ નામ બનાવવું હોય તો પણ ચાલે. હવે સાઈડમાં એક પેન લઈ લેવાની છે. તેમાં 1 ગ્લાસ દૂધ એડ કરીશું. તેમાં આપણે કાજુ, બદામ અને કિસમિસ જે રાખ્યા છે તે એડ કરી દઈશું અને 2 થી 3 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર. આ આપણા હલવાને એકદમ માવા જેવો જ લુક અને સ્વાદ બંને આપશે. હવે આપણે આ મિલ્ક પાવડરને એકદમ સરસ મિક્સ કરી લઈશું અને દૂધને એકદમ સારી રીતે ઉકળવા દઈશું. એમાં આપણે અહીં જે કાજુ, બદામ અને અખરોટનો પાવડર તૈયાર છે તે 2 ટેબલ સ્પૂન જેટલો એડ કરીશું એટલે સરસ મજાનો સ્વાદ આવશે હલવાનો. હવે આ દૂધમાં ગાંઠા ન પડે એ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. દૂધ આપણું ઉકળી ગયું છે. હવે આપણે તેમાં 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછી ખાંડની માત્રા લઈ શકો છો. આપણે જે 5 મિનિટ સુધી દૂધીને સારી રીતે સાંતળી લીધી છે તેમાં આ દૂધ આપણું એડ કરી દઈશું. સરસ મજાનું જાડું રબડી જેવું આપણું દૂધ થઈ ગયું છે, તેના લીધે માવા જેવો જ એકદમ. હવે 5 મિનિટ માટે આપણે જ્યાં સુધી દૂધ એકદમ દૂધને પૂરેપૂરું એકદમ તેમાં સમાઈ ન જાય દૂધ, ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. તમે આમાં કલર એડ ન કરો તો પણ ચાલે, પણ થોડોક તેનો સારો લુક આવે અને સારો દેખાય એટલા માટે આપણે 1 ચપટી ગ્રીન કલર એડ કરીએ છીએ, જેથી બહાર જેવો જ દૂધીનો હલવો આપણને દેખાય. આપણે હલવાને 5 મિનિટ માટે ઢાંકીને કૂક કરી લીધો. તમે જોઈ શકો છો કે દૂધ એકદમ શોષાઈ ગયું છે અને સરસ રીતે હજી 2 મિનિટ આપણે કૂક કરી લઈશું, જેથી એકદમ તેમાંથી ઘી છૂટું પડી જાય અને સરસ મજાનો આપણો સ્વાદિષ્ટ હલવો તૈયાર થઈ જાય. 2 મિનિટ માટે હજી આપણે કૂક કરી લઈએ. તો તૈયાર છે આપણો સરસ મજાનો દૂધીનો હલવો. તમે જોયું ને થોડી જ વારમાં તે સારી રીતે કેવો સરસ આપણે ઘરે જ બનાવી લીધો. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને હવે સર્વ કરી લઈએ. દૂધીનો હલવો આપણો તૈયાર છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો હજી નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.